માર્કેટ માસ્ટર્સમાં આપનું સ્વાગત છે અને હું છું પ્રીતિ દલાલ અને મારી સાથે આજે જોડાઈ રહ્યા છે ઇન્વેસ્કો મ્યુચ્યુઅલ ફંડના CIO તાહિર બાદશાહ. સર, ઘણું સ્વાગત છે આપનું CNBC બજારમાં. અને અત્યારના જે પોઈન્ટ પર આપણે મળી રહ્યા છીએ મે બી એક આશાની કિરણ છે કે કદાચ હવે વેસ્ટ એશિયા વોરમાં કંઈક અહીંયા આપણે ટ્રીટી થતા જોઈએ, કારણ કે જે રીતના ડોનાલ્ડ ટ્રમ્પના જે સ્ટેટમેન્ટ્સ આવી રહ્યા છે એક પોઝિટિવિટી તરફના આવી રહ્યા છે, મે બી ફાઇનલ સ્ટેજીસ પર છે, પણ જ્યારે થાય ત્યારે સાચું. પણ કઈ રીતના તમને લાગે છે, કારણ કે કેટલું માર્કેટે ફેક્ટર ઇન કરી લીધું છે, કેટલું માર્કેટ ફેક્ટર કરી શકે છે, કારણ કે અનસર્ટનિટી અને સેન્ટિમેન્ટલી માર્કેટ થોડું વીક છે. કઈ રીતના તમે જોઈ રહ્યા છો ટ્રેન્ડ? તો પ્રીતિ મેમ, આ સિચ્યુએશન અંદર જેવા વોર એવી ઇવેન્ટ્સ આવે છે તો એના અંદર માર્કેટ નોર્મલી ટ્રાઇઝ ટુ અન્ડરસ્ટેન્ડ કે આ એવી એક ઇવેન્ટ જે છે કેન ઇટ ક્રિએટ અ સિચ્યુએશન વેર ગ્લોબલ ઇકોનોમી રિસેશનમાં જઈ શકે છે યા એવું એક કેટાસ્ટ્રોફિક સિચ્યુએશન આવી શકે છે. અગર માર્કેટ સેટિસ્ફાઈ થઈ જાય છે કે ધીસ ઇઝ નોટ લાઇકલી ટુ બી અ કેટાસ્ટ્રોફી, બટ ઇટ વિલ હેવ એન ઇમ્પેક્ટ for a short period of time, for a medium period of time, maybe through commodity prices going up, તો margins થોડું કમ થઈ શકે છે, cost pressures આવી શકે છે, યા consumer નું sentiment થોડું weak થઈ શકે છે. તો એ assess કરીને માર્કેટ આગળ વધે છે. અને એ રીતે આપણે જોઈએ ફ્રોમ દેટ લેન્સ મેજર કરીએ તો મને લાગે છે કે માર્કેટ ઇઝ ઓલરેડી at one level. Global markets and Indian markets also particularly have discounted this event. But if let's say the situation વધારે બગડી જાય અહીંયાથી અને સિચ્યુએશન હજી વધારે કોમ્પ્લેક્સ થતું જાય તો then that is something which the market may probably have not factored. But હમણાં અહીંયા આ લેવલ પર market is probably taking that conviction કે સિચ્યુએશન ધીમે ધીમે થોડું સુધરી હશે અને probably the situation will be contained and the impact will be relatively it will be there, but it will not last for a very long period of time. At this stage market મારા હિસાબે I think that is what it is taking into consideration. સો આપણે એવી રીતે માનીને ચાલીએ સર કે જો સિચ્યુએશન ખરાબ થાય છે તો માર્કેટે હજી ફેક્ટર ઇન નથી કર્યું ને વધારે ફોલ આવી શકે છે. પણ જો સપોઝ આ સાઇન થઈ જાય છે એન્ડ વોર એન્ડ થાય છે તો માર્કેટમાં જે આપણે સ્વિંગની જે રાહ જોઈ રહ્યા છે એ તમને કેટલા હદ સુધી જોવા મળી શકે છે? કઈ રીતના એઝ અ ઇન્વેસ્ટર આપણે એ રીડ કરી શકીએ અને એના આધારે જો આપણે રોકાણ કરવું હોય, લાઈક રોકાણ તો આપણે કરી જ રહ્યા છીએ બીકોઝ વેલ્યુએશન્સ આર સો રિયલી નાઇસ, તો કઈ રીતના તમે જોઈ રહ્યા છો, કઈ રીતના માર્કેટ મૂવમેન્ટ બતાવશે ઇન આઈધર ઓફ ધ સિચ્યુએશન? તો મેમ જે માર્કેટનું ફિયર જે છે, એન્ઝાયટી છે, ઇઝ બેઝિકલી કે આ વોરના હિસાબે આપણે જે એનર્જીનો જે પ્રોબ્લેમ છે દેટ વિલ અફેક્ટ અસ, કેમ કે આપણે ઘણું બધું ક્રૂડ અને LNG LPG મિડલ ઇસ્ટ ઇમ્પોર્ટ કરીએ છીએ અને પાસીસ થ્રુ ધ સ્ટ્રેટ ઓફ હોર્મુઝ. તો ઇન્ડિયા ઇઝ ડાયરેક્ટલી અફેક્ટેડ એઝ વી નો અને એનો ઇમ્પેક્ટ આપણે કંપનીની કોસ્ટ સ્ટ્રક્ચરના અંદર જોવા મળે છે. લાસ્ટ વીકના અંદર ગવર્મેન્ટે ડીઝલ અને પેટ્રોલ પ્રાઇસીસ બી વધાર્યા છે તો એનો બી એક અસર હવે આવતા મહિનાઓમાં યા ક્વાર્ટર્સમાં જોવા મળશે. સો દેટ ઇઝ ધ ફિયર ફેક્ટર ઇન ધ માર્કેટ. પણ એક મારા હિસાબે ચીઝ આપણે ધ્યાનમાં રાખવી જોઈએ કે ઓઇલ માર્કેટ જે છે, એનર્જી માર્કેટ જે છે, particularly oil market is not very fundamentally strong. વોરનું સિચ્યુએશન છે એટલે વોરનું એક પ્રીમિયમ છે, પણ એમ નથી કે ઓઇલ ઇઝ ઇન ડેફિસિટ, ઓઇલ ઇઝ નોટ અવેલેબલ. ઓઇલ ઇઝ there, like it is floating in the high seas, it is somewhere on one side and it's not able to go to the other side. તો એ સિચ્યુએશનના અંદર આપણે છે. બટ હમણાં હવે આપણે જોયું કે ફોર એક્ઝામ્પલ ઓપેકના અંદર છે બી there is one country which has moved out અને possible છે કે there might be few more countries which over a period of time may break away. તો એની એ લોકોના પાસે sufficient capacity છે to increase supply of oil. તો એક રીતે મારા હિસાબે સપ્લાય ડિમાન્ડ જે છે as far as oil is concerned is not very favorable. તો as soon as મારા હિસાબે અગર કાલે જેમ આપણે કહ્યું કે અગર વોર સેટલ થઈ જાય છે, it may not be a full settlement, but it might be some kind of partial settlement. પણ અગર આ જે બ્લોકેજ છે હટી જાય છે તો મારા હિસાબે crude may not last at these levels for a long time. I mean, 2-3 મહિના જ્યાર સુધી સિચ્યુએશન નોર્મલાઇઝ નહીં થતું, maybe it might stay at higher levels, elevated prices. પણ crude fundamentally is on weak grounds and therefore મારા હિસાબે $100 is overpriced and $70, $60, $70, $80 is quite possible once again.
તો અગર એ થાય છે તો દેન માર્કેટ્સ ઓબ્વિયસલી ઇન્ડિયાના ઉપર જે એમના જે એન્ઝાયટી છે અર્નિંગ્સના ઉપર યા કોસ્ટના ઉપર લઈને યા ડિસરપ્શનના હિસાબે આઈ થિંક દેટ કેન સિગ્નિફિકન્ટલી ઇઝ. અને ઇન્ડિયા હેઝ બીન ઇન અ સ્ટેટ ઓફ અંડર પરફોર્મન્સ ફોર ક્વાઇટ સમ ટાઈમ. અને લાસ્ટ બીજું એક છે કે આપણે હમણાં 2 ક્વાર્ટર્સે હવે અર્નિંગ્સની એક ઇમ્પ્રુવમેન્ટ ટ્રેજેક્ટરી જોઈ રહ્યા છે. ડિસેમ્બર ક્વાર્ટરમાં બી જોયું ને આ ક્વાર્ટરમાં બી હમણાં રિઝલ્ટ સિઝન ચાલુ છે. ને કાફી સેટિસ્ફાઈંગ પરફોર્મન્સ કોર્પોરેટ ઇન્ડિયાનું આવી રહ્યું છે. તો મારા હિસાબે અગર આ ટ્રેન્ડ રિકવરીની જે ટ્રેન્ડ છે એ કન્ટિન્યુ થાય છે તો મને લાગે છે કે એન્ડ અલોંગ વિથ દેટ સેટલમેન્ટ ઓફ વોર હેપન્સ તો મારા હિસાબે ઇન્ડિયન માર્કેટ્સ વિલ સ્ટાર્ટ લુકિંગ વેરી એટ્રેક્ટિવ. ઇન્ડિયન માર્કેટ્સ આર એટ્રેક્ટિવ બટ યસ અત્યારના હવે અર્નિંગ્સ પર ઘણું બધું આપણે આગળ જતાં જોવાનું રહેશે કે કેટલું સપોર્ટ કરે છે બિકોઝ આઈ થિંક જે રીતના વેલ્યુએશન છે સર અત્યારના આઈ થિંક વી હેવ ધ ફાઇનેસ્ટ વેલ્યુએશન જે ઓલવેઝ એફઆઈએસની કમ્પ્લેન રહેતી હતી કે બહુ જ એક્સપેન્સિવ માર્કેટ્સ છે. બટ જે બીજો મારે સવાલ પૂછવો હતો તમને કે અત્યારના એઝ અ મ્યુચ્યુઅલ ફંડ હાઉસ તમે કઈ રીતના નિવેશ કરી રહ્યા છો બિકોઝ એક બાજુ એનર્જી ક્રાઇસિસ છે, એક બાજુ ઇન્ડિયન માર્કેટ્સમાં એફઆઈએસનો આટલો ઇન્ટરેસ્ટ નથી. They prefer the West Asian, they prefer the other Asian belts. આપણી પાસે AI નથી, આપણી પાસે સેમિકન્ડક્ટર નું હજી આપણે શરૂઆત કરી રહ્યા છીએ. ડેટા સેન્ટર્સના લિસ્ટેડ કાઉન્ટર્સ નથી જે બીજા બેલ્ટ્સમાં છે ને એના લીધે જ જે રિટર્ન્સ એ લોકો આપી રહ્યા છે. આપણી પાસે ડાયવર્સિફિકેશન ઘણું બધું છે પણ આપણે રિટર્ન્સ નથી આપી શક્યા. ઓફકોર્સ આપણું ઓઇલનું બિલ એક મેસિવ છે અને એનું ઇમ્પ્લિકેશન હજી પણ આપણે જોઈશું. ઇફ ધ વોર એન્ડ્સ ઓલ્સો આપણે ધીરે ધીરે ગ્રેજ્યુઅલી એ નીચે જશે. કઈ રીતના તમે સ્ટ્રેટેજી વાપરી રહ્યા છો ટુ ઇન્વેસ્ટ ઇન વેન ધ ક્લાઉડ્સ આર નોટ યેટ ક્લિયર? તો મેડમ હમારી ઇન્વેસ્ટમેન્ટ સ્ટ્રેટેજી મેઇનલી ડોમેસ્ટિક જે સેક્ટર્સ છે એના ઉપર વધારે અમારું ફોકસ રહ્યું છે. ઘણા ટાઈમથી રહ્યું છે અને મોસ્ટલી ઇટ ઇઝ ઇન ધ ડોમેસ્ટિક ઓરિએન્ટેડ સેક્ટર્સ જ્યાં અમારે ગ્રોથ સિસ્ટમથી વધારે ગ્રોથ જ્યાં મળી શકે એવા એરિયાઝના અંદર અમારો ફોકસ છે. ફોર એક્ઝામ્પલ ફાઇનાન્શિયલ સર્વિસીસ જે છે પર્ટિક્યુલરલી જે આપણે પૂરું કેપિટલ માર્કેટનું જે એરિયા છે દેટ ઇઝ લુકિંગ વેરી એટ્રેક્ટિવ. ડોમેસ્ટિક સેક્ટર છે અને ઇટ ઇઝ ક્વાઇટ સ્ટ્રક્ચરલ ઇન નેચર. ઇન્ડસ્ટ્રીયલ્સના અંદર અમે પાવર સેક્ટરના ઉપર ઘણું ફોકસ કર્યું છે સ્પેશિયલી ટ્રાન્સમિશન. હવે ડિસ્ટ્રીબ્યુશન સાઇડ પર બી અમારું ફોકસ આવ્યું છે એઝ ફાર એઝ પાવર ઇઝ કન્સર્ન. કન્ઝમ્પશનના અંદર કોઈ એવા પોકેટ્સ છે જ્યાં અમારે લાગે છે કે સ્ટ્રેન્થ will be there due to changing consumer preferences, demographic changes, premiumization, new buying behavior. અને એ સ્પેસના અંદર ઘણી બધી નવી કંપનીઝ આવી છે એમના આઈપીઓના થ્રુ જે એક નવે બિઝનેસ મોડલ્સ માર્કેટમાં આવી છે તો એનું બી એટ્રેક્શન છે. તો આઈ થિંક દેર મેની એરિયાઝ જ્યાં ઇન્વેસ્ટમેન્ટ પોસિબલ છે. હેલ્થ કેર ઇઝ અનધર એરિયા જ્યાં અમારું ઘણું રુઝાન રહ્યું છે. વहाँ અમારી ઓવરવેટ પોર્ટફોલિયોના અંદર બી સારી રહી છે over the last 2-3 years. So I think there are pockets of growth. Our entire focus is to identify those places where growth can be better than system rate of growth. अगर system rate of growth 10-11% છે તો ક્યાં અમારે 15 મળી શકે, ક્યાં અમારે 20 મળી શકે. That is એ અમારી ખોજ રહી છે. And I think it is not correct to say that everything is not attractive. There are pockets which are growing well even in this current situation. And things can further improve. Travel and tourism is another area જ્યાં આપણે strength છે. Defense is another segment which is growing. તો આપણે જેમ કહ્યું કે India is actually providing a lot of diversity. અને જ્યારે global માહોલ એવો આવશે at one point in time it will be a stage when one trade will become very very extended. અને વहाँ અગર valuations tech જે trade છે, AI નું જે trade છે, high technology નું જે trade રહ્યું છે એ એક લેવલ પર એકદમ એક્સટેન્ડ થઈ જશે તો then it is always possible કે mean reversion will come. અને જ્યારે investors, foreign investors want to look at diversity or diversified opportunities ત્યારે એમનું ધ્યાન ઇન્ડિયા તરફ આકર્ષિત જરૂર થશે. તો I think it is a matter of time. It is a cyclical process. અને investors are also always looking for returns in the right places and value in the right places. જી પણ એફઆઈઆઈ પોઈન્ટ ઓફ વ્યૂ વોટ દે વુડ વોન્ટ કારણ કે જે થીમ પર અત્યારના એ લોકો નિવેશ કરી રહ્યા છે એ થીમ આપણી પાસે અત્યારના છે નહીં.
તો જે પણ એક્સપર્ટ સાથે હું વાત કરતી હોઉં છું એ કહેતા હોય છે કે ભારતમાં એ પાછા પરત ફરશે તો કયા પર્પઝથી પાછા ફરશે, શું એ લોકોને ગમશે અને કઈ રીતના તમે જોઈ રહ્યા છો? બિકોઝ જે અધર એશિયન બેલ્સ પર છે, જે હું આઈ એમ રીડિંગ કે જે એઆઈ હોય કે ડેટા સાયન્ટિસ્ટ હોય કે એ હવે જે રિટર્ન વાઇઝ મે બી કદાચ આપણને સ્ટેગ્નન્ટ થોડુંક થતાં દેખાશે. કઈ રીતના તમને લાગે છે કે ભારતીય માર્કેટ એ લોકોને અટ્રેક્ટ કરી શકે છે? તો જનરલી એફઆઈઆઈઝ નું એટ્રેક્શન ઇન્ડિયાના તરફ બે ત્રણ ફેક્ટર્સ પર રહ્યું છે. વન ઇઝ કે ઓવરઓલ ગ્રોથ આપણું જે ડિફરન્શિયલ છે વિથ ધ યુએસ, ફોર મેની યર્સ ઇટ હેઝ બીન ગ્રોથ, ઇન્ડિયા ગ્રોથ હેઝ ઓબ્વિયસલી બીન બેટર દેન યુએસ. તો એ એક ઓલવેઝ એક મેઇન પિલર રહ્યું છે એઝ ફાર એઝ અટ્રેક્ટિવનેસ ટુવર્ડ્સ ઇન્ડિયા ઇઝ કન્સર્ન. અને લાસ્ટ એકાદ દોઢ વર્ષના અંદર એવું એક સિચ્યુએશન આવ્યું છે વેર ઇન ધ યુએસ ગ્રોથ હેઝ બીન વેરી સ્ટેગરિંગ. અને આ જે ન્યૂ એરિયાઝ છે, પર્ટિક્યુલરલી આઈટી ટેકનોલોજી રિલેટેડ, એના અંદર સૌથી વધારે એટ્રેક્શન અને લાર્જ પૂલ્સ ઓફ મની હેવ ગોટ ઇન્વેસ્ટેડ આઉટ ધેર એન્ડ લાર્જ ગ્રોથ ઇઝ કમિંગ. તો that is one area where India, જેમ તમે કહ્યું કે it is not standing up. અને બટ અગર ડાયવર્સિફાઈડ એક્સેલરેશન અર્નિંગ્સમાં આવે છે અને વિચ ઇઝ વોટ એઝ આઈ સેડ લાસ્ટ બે ક્વાર્ટર્સના અંદર આપણે સારું ઇમ્પ્રુવમેન્ટ જોવા મળ્યું છે. અને અલોંગ સાઇડ વિથ સેકન્ડ એટ્રેક્ટિવનેસ હંમેશા એમ રહ્યું છે કે વેલ્યુએશન્સ અગર કમ્ફર્ટેબલ હોય તો ટુ સમ એક્સટેન્ટ, નોટ સિગ્નિફિકન્ટલી બટ ટુ સમ એક્સટેન્ટ વેલ્યુએશન બી આપણે જેમ આપે કહ્યું કે there is correction in valuations also, so that can become an attractive point. જ્યારે એક સ્ટેજ આવશે where if the tech trade becomes very expensive and it looks very very overvalued, and a market starts to take some money out from there, so it will start looking at other opportunities, and that is when જેમ મેં કહ્યું કે ઇન્ડિયાના તરફ attention આવી શકે છે. અને third is basically another factor is stability in crude prices અને commodity prices in general, અને stability of currency. એ બે ચીઝ બી આપણે અગર ઇન્વેસ્ટર્સને જોવા મળે, especially foreign investors ને, તો I think that is another thing that they will be attracted towards. So I think it's not one factor, multiple factors are there. Uh, One by one, I think if 2-3 factors also start to fall into place, earnings is already starting to fall into place. Uh, Rupee and rupee અંદર થોડી stability, because now rupee is also quite undervalued, in my opinion. And third is કે યાર energy cost, અને as if this settlement happens અને war recedes in the background, જો હંમેશા થાય જ છે કે first few months war ના અંદર everybody's attention is focused towards the war. અને રશિયા યુક્રેન કોન્ફ્લિક્ટ જોઈએ તો 3-4 મહિના the whole focus was on the war, but now nobody is talking about Russia Ukraine conflict. અને માર્કેટ ત્યારે 18,000 નિફ્ટી હતું, હવે 24,000 નિફ્ટી છે. તો માર્કેટ તો પ્રોગ્રેસ કરે જ છે. અને વોર then comes, one event comes, market then looks at that event, પછી then it starts to discount and move towards another event. So I think age formula, I think same thing will probably happen even with the current war. અને as it fades in the background, તો મને લાગે છે પછી ઇન્ડિયાના ઉપર attention and spotlight will come back. ઇફ અત્યારના આપણે વેલ્યુએશન વાઇઝ તમે કહ્યું કે દેર આર પોકેટ્સ વિચ આર વેરી વેરી ફાઇનલી વેલ્યુડ અને અત્યારના તમે અહીંયા નિવેશ કરી શકો, ત્યાં તમને શું લાગે છે કે કયા એવા એરિયાઝ છે જ્યાં વેલ્યુએશન વાઇઝ જો આપણે રોકાણ કરવું હોય તો યુ જસ્ટ કાન્ટ રેઝિસ્ટ, યુ હેવ ટુ અહીંયા ઇન્વેસ્ટ કરવું જ જોઈએ, એવા પોકેટ્સ તમે આઈડેન્ટિફાઈ કર્યા છે? અને ઓવર ધ લાર્જ અને બ્રોડ માર્કેટ્સ સ્પેસ પર જો નજર રાખવી હોય તો તમે કઈ રીતના અહીંયા એલોકેશન આપી રહ્યા છો? I think શેર વેલ્યુના હિસાબે જોવું યા એકદમ એટ્રેક્ટિવ વેલ્યુએશન પોકેટ્સના હિસાબે કામ કરવું હોય તો I think there are two pockets in the large cap area જે attractive છે અમારા હિસાબે, which is one is IT services clearly, અને બીજું is banks, especially private sector banks can be looked at from a valuation standpoint. અને એક another diversified market in the broader market, I think another area જે આપણે હમારે value દેખાઈ રહ્યું છે is basically real estate. I think real estate cycle is still strong in general, પણ સ્ટોક માર્કેટ્સના અંદર સ્ટોક્સના અંદર ઘણું કરેક્શન આવ્યું છે. અને I think it is still a very strong up cycle, જેના અંદર એક medium term, short term ના એક down cycle આવ્યું છે. So I think one should take advantage of that opportunity. So in the diversified market, જ્યાં value એક રીતે દેખાય છે, જ્યાં you can really say that things are cheap, and many of the real estate companies are trading close. Good quality real estate companies are trading near to their NAV, NAV values. I think these two, three pockets, according to us, જ્યાં આપણે શેર વેલ્યુના હિસાબે આપણે ઇન્વેસ્ટ કરવાની
એક પોઝિશન લેવાની યા ઇન્વેસ્ટ કરવાની કેપેબિલિટી આવે છે. The other thing what મારે જે પૂછવું હતું કે અત્યારના ઇઝ ધ ટાઈમ કરેક્ટ કે હવે આપણે શરૂઆત કરવી જોઈએ વધારે એક્સપોઝર લેવાનું સ્મોલ અને મિડ સ્પેસમાં, અને થોડું શું એમાંથી લાર્જ કેપમાંથી તમે ડાયવર્ટ કરી શકો છો? ઇફ યસ, એક તો તમે રિયલ એસ્ટેટ જરૂરથી કહ્યું, પણ બીજા કયા એવા પોકેટ્સ ગમે છે? કારણ કે આ જે બાઝિંગ છે, ચીપર વેલ્યુઝ, તમને સારા એવા કાઉન્ટર્સ અહીંયા મળી શકે છે અત્યારના, એવા એરિયાઝ તમે કયા આઈડેન્ટિફાઈ કર્યા છે? સો આઈ થિંક અમારું પોઝિશનિંગ વધારે તો ગ્રોથના સેક્ટર્સ, ગ્રોથ ઓરિએન્ટેશન જ વધારે રહ્યું છે. અને મેં જેમ કીધું કે વી આર ફોકસિંગ ઓન દો સેક્ટર્સ જ્યાં આપણે સિસ્ટમથી વધારે ગ્રોથ રેટ મળી શકે છે ઓવર ધ નેક્સ્ટ 2-3 યર્સ, અને ક્લિયર વિઝિબિલિટી દેખાય છે. અને સ્પેશિયલી અગર એ થોડા સેક્ટર્સ અગર ઇન્ડિયા સ્પેસિફિક છે યા ડોમેસ્ટિક છે, તો દેન ગ્લોબલ કોમ્પ્લિકેશન્સથી બી થોડો આપણે રિલીફ મળી શકે છે એ સેક્ટર્સના અંદર. સો I think growth orientation अगर आपने રાખીએ તો definitely mid and small caps is an area one should look at, કેમ કે ઇન્ડિયાની સ્ટોરેજ વાં છે. Over the next 5-10 years, many of these companies have become very important, very prominent. They've gone through many business cycles, અને મેનેજમેન્ટ્સ ઇન ઘણી બધી કંપનીઝના અંદર લાર્જ મિડ કેપ કંપનીઝ અને લાર્જ સ્મોલ કેપ કંપનીઝના અંદર મેનેજમેન્ટ્સે સારું કામ કર્યું છે. They've managed different kinds of business cycles. So I think over time, over the next decade or so, these companies will be the ones which will become even bigger in the ability to compete with their leaders in those industries will be higher. Profitability is becoming much bigger in terms of size. So I think, and they will definitely grow at a rate which is faster than at least a good part of the large caps. There will be some large caps also જે સારું growth demonstrate કરી શકશે. But I think it is quite likely, જે આપણે પાસ્ટમાં બી જોયું છે કે મિડ એન્ડ સ્મોલ કેપ્સ જનરલી ઓવર લોંગર પીરિયડ્સ ઓફ ટાઈમ એમનો ગ્રોથ રેટ્સ આર ઓલવેઝ મોર એટ્રેક્ટિવ. તો આઈ થિંક એક લેવલ પર જે એટ્રેક્ટિવનેસ છે, જે ઓપોર્ચ્યુનિટી છે, ઇઝ લાઇંગ ઇન ધી મિડ કેપ એન્ડ સ્મોલ કેપ સ્પેસ. અને એવું કોઈ માર્કેટ સિચ્યુએશન આવે જેમ હમણાં આપના સામે છે, તો આઈ થિંક ઇન ધોઝ કાઇન્ડ ઓફ માર્કેટ સિચ્યુએશન્સ અગર કંઈક કરેક્શન દેખાય અને નોર્મલી ઇન્વેસ્ટર્સને એન્ઝાયટી હોય, ફિયર હોય, વેલ્યુએશન્સ થોડું કમ હોય, માર્કેટમાં લોકોને થોડું મિડ કેપ સ્મોલ કેપ્સમાં વધારે ઇન્ટરેસ્ટ ના હોય, that is I think the best time to invest in mid and small caps instead of chasing them when everybody in the market wants to buy. Absolutely. અત્યારના આપણે લોંગ ટર્મ સ્ટોરી ઓફકોર્સ વી કેન સી ક્લિયરલી, બિકોઝ યુ નો કે તમે જો લોંગર પીરિયડમાં રહેશો તો અહીંયા ફાયદો થશે જ. પણ જે ઇન્વેસ્ટર વરીડ છે ને જે એમને ધ્યાન રાખવું છે, શોર્ટ ટુ મીડિયમ ટર્મ માટે પણ રાખવું છે, એ સ્ટ્રેટેજી સાથે કે એ ટાઈમ ઝોન માટે જો આપણે કામકાજ કરવું હોય તો કયા એરિયાઝ તમને લાગે છે કે આલ્ફા જનરેટ કરી આપી શકે છે ઇન્વેસ્ટરને? So, these are the sectors જે મેં કહ્યું કે એવા થોડા સેક્ટર્સ આપણે આઈડેન્ટિફાઈ કરવાના છે જ્યાં પોટેન્શિયલ વધારે છે, હેડરૂમ છે, એબિલિટી ટુ ગ્રો છે. અને ઇન્ટરેસ્ટિંગ અગર સ્ટ્રોંગ કંપનીઝ આપણે 2-3 કંપનીઝ એક સેક્ટરના અંદર મળી જાય. ઇન્ડસ્ટ્રીયલ્સ છે, જેમ મેં કીધું પાવર ઇઝ અનધર સેક્ટર, હેલ્થ કેર, હોસ્પિટલ્સ, ફાઇનાન્શિયલ સર્વિસીસ. આ બધી ચીઝ છે જે થીમ્સ પર હમણાં they are very strongly thematic, અને strong these themes can continue for a good length of time. તો એના અંદર આપણે કમ્પાઉન્ડિંગનું then આપણે સોચી શકીએ છીએ, because this is where then they can grow at a much faster rate for a longer period of time. અને માર્કેટમાં આપણે એવો એક ફેઝ મળી જાય, રનવે મળી જાય 3 years, 5 years, maybe even more, જ્યાં some of these sectors can compound or grow at a fast rate. તો કમ્પાઉન્ડિંગ જે થઈ શકે છે આ સેક્ટર્સના અંદર યા આ ઓપોર્ચ્યુનિટીઝના અંદર યા આ એરિયાઝના અંદર, ઇન્ડસ્ટ્રીઝના અંદર, that can really make a big difference. અને આપનું પોઝિશનિંગ અગર પોર્ટફોલિયોઝના અંદર સારું હોય આ બધા સેક્ટર્સના અંદર, ઇમ્પોર્ટન્ટ સેક્ટર્સના અંદર, જે આપણે ગ્રોથ વિઝિબિલિટીનો આપણે કોન્ફિડન્સ લઈ શકીએ, અને સિક્લિકાલિટી જ્યાં કમ હો થોડી, અને મે બી ગ્લોબલ ઇન્ફ્લુઅન્સ બી થોડું કમ હો, તો આપણે એ સેક્ટર્સના પર ફોકસ કરીએ તો વી કેન ડેફિનેટલી મેક અ બિગ ડિફરન્સ ટુ અવર પોર્ટફોલિયો આઉટકમ્સ. તમારો હવે ટેક ઓન ધ પ્રેશિયસ મેટલ શું છે? બિકોઝ લાસ્ટ ફાઇનાન્શિયલ યરમાં ગોલ્ડ અને સિલ્વરે સારું હેજ કર્યું પોર્ટફોલિયોને,
ગોઈંગ ફોરવર્ડ તમને શું લાગે છે, કયા એવા ક્લાસીસ કે કયા એવા થીમ્સ હેજ કરી શકે છે આપણા પોર્ટફોલિયોને? I think diversity will be required, and that is why हमें multi asset allocation funds पर બહુ વધારે ધ્યાન આપીએ છીએ, અને we are also recommending to investors કે આ કેટેગરીના ઉપર ધ્યાન આપવું જોઈએ, કેમ કે world is going to remain a complex place, even though things might get better for India, but generally there are many areas where there can be complexities. Geopolitics છે, geoeconomics છે, trade and tariffs છે, technology છે. All their answers are not available, અને એમ પૂરી શક્યતા છે કે આ problems one by one પાછા આવી શકે છે. So I think market will also behave like that. It will move from one asset class to another, અને rotation between asset classes will only keep increasing going forward also. તો ઇન્વેસ્ટર્સ અગર એક એવા ફંડમાં ઇન્વેસ્ટ કરી શકે જ્યાં સારું એક representation મળે, gold and silver નું, mid cap, small cap, international equities, domestic equities, ETFs, maybe even REITs and InvITs. એમ કરીને એક સારું એક diversified asset class, different asset classes નો અગર portfolio મળે તો, અને એના અંદર અગર that fund can rotate well between these asset classes, so I think it can produce above average returns. તો એમ અમારું માનવું છે. તો I think it is not one asset class, but એક diversified asset class option definitely investors should look out for. And multi-asset funds, in our view, provides that platform, especially well-structured multi-asset funds. And alongside which अपने tax efficiency भी obviously સાથે સાથે મળે છે. So there cannot be a better option than that. એબ્સોલ્યુટલી. તો મલ્ટી એસેટ ફંડમાં તમે નિવેશ કરી શકો છો. ડાયવર્સિફિકેશન તમને આપશે, પણ તમારો પોર્ટફોલિયો વેલ ડાયવર્સિફાઈડ હોવો જોઈએ. એ ઘણો ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે જે રીતે ભારતીય માર્કેટ ડાયવર્સિફાઈડ છે, તમારો પોર્ટફોલિયોને બી જો તમે ડાયવર્સિફાઈડ રાખશો તો ઓફકોર્સ અહીંયા સારા જ રિટર્ન્સ આગળ જતાં બનવાના છે. ઓન દેટ નોટ, ઘણો આભાર સર તમારો અમારી સાથે આજે જોડાવા બદલ, અને આપણા વેલ્યુબલ વ્યૂ પોઈન્ટ્સ અમારી સાથે શેર કરવા બદલ. Thank you. અને એ સાથે જ મને પણ આપશો રજા. પર જોડાયેલા રહેજો CNBC બજાર સાથે. નમસ્કાર.